આમ તો કોઈ પણ સિઝનમાં લક્ષણો જોવા મળી શકે, પણ ખાસ કરીને શિયાળા અને ચોમાસા જેવી ઠંડી ઋતુ હોય ત્યારે આજે અસ્થમા જે છે દમ, એના લક્ષણો વધુ પ્રમાણમાં જોવા મળતા હોય છે. તો જે વ્યક્તિને અસ્થમા અથવા દમ હોય એને વારે વારે શરદી થઈ જાય, ઉધરસ થઈ જાય, અને એ જે ઉધરસ જે ખાય એ એકદમ આમ જોરથી ઉપરી ઉધરસ એમને ખાવી પડે, અને રાતનો સમય હોય ત્યારે એમને ઉધરસ વધુ પ્રમાણમાં આવે. સવારના ભાગમાં જ્યારે ઠંડુ વાતાવરણ હોય ત્યારે પણ એમને વધુ પ્રમાણમાં ઉધરસ આવે. અમુક લોકોને તો એટલી હદે ઉધરસ આવે કે પછી ઉધરસ પછી ઉલટી પણ થઈ જતી હોય ઘણા લોકોમાં. અને જેમ જેમ આ શ્વાસનળીનો સોજો વધતો જાય અને જેમ જેમ શ્વાસનળી વધુ ને વધુ પ્રમાણમાં સાંકડી થતી જાય, તો અમુક હદથી વધુ એ શ્વાસનળી સાંકડી થઈ જાય તો કોઈ પણ બાળક અથવા કોઈ પણ મોટી ઉંમરની વ્યક્તિ એને એકદમ શ્વાસ ચડવા માંડે.